નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું મિતાબેન ભટ્ટ આજના સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આપણે ગુજરાતના સ્થાપત્ય વિશે વાત કરી રહ્યા હતા છેલ્લે જ્યારે આપણે મળ્યા હતા ત્યારે. જો બાળકો, આજે પણ આપણે ગુજરાતના સ્થાપત્ય વિશે જ વાત કરવાની છે. આ સુંદર ચિત્ર છે એ તમે નિહાળી રહ્યા છો. કલ્પના કરી શકો છો કે આ શેનું ચિત્ર હશે? ક્યાંય તમે સાંભળ્યું અથવા જોયેલું છે બાળકો? વિચારો. જો હું તમને જણાવું તો આ ચિત્ર છે એ રાણીની વાવનું ચિત્ર છે. જો બાળકો, સરખી રીતે નિહાળો. આ ચિત્ર રાણીની વાવનું ચિત્ર છે, બરોબર. ભીમદેવ પહેલાના રાણી ઉદયમતી દ્વારા સ્થાપિત રાણીની વાવ વિશ્વ પ્રસિદ્ધ વાવનો નમૂનો છે. શિલ્પ સ્થાપત્યના અજોડ નમૂના સમાન તથા અજાયબી સમાન 7 માળની રાણીની વાવ આજે પણ ગુજરાતના પ્રાચીન પાટણમાં છે. ગુજરાતનું પ્રાચીન પાટનગર કેવું હતું ખબર છે બાળકો? પાટણ. આ રાણીની વાવ છે એ પાટણમાં આવેલી છે. રાજા ભીમદેવની રાણી ઉદયમતીએ ભીમદેવના મૃત્યુ પછી તેનું બાંધકામ કરાવેલું હતું. યુનેસ્કોએ આ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે. વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપેલો છે. આ જે તમે નિહાળી રહ્યા છો રાણીની વાવ એ 7 માળની ઇમારત છે અને અદ્ભુત નમૂનો છે ગુજરાતના સ્થાપત્યનો. અને તે છે એ રાણી ઉદયમતીએ બંધાવેલી હતી અને પાટણમાં આવેલી છે. તો આ સ્થાપત્ય વિશે તમે માહિતી મેળવી. આગલા સેશનમાં ફરી પાછા મળીશું અને બીજા સ્થાપત્યની માહિતી હું તમને આપીશ. ત્યાં સુધી હું આપની પાસેથી રજા લઉં બાળકો. નમસ્તે.